الكنوز رب العالمين وعده لا شريك ارشاد فرمانت لو اتبع الحق اهواءهم لفسدت السماوات والارض ومن فيهن. آج محرم حرام نے ہمیں اہل بیت اطہار ہمیں سید الشہداء ہمیں شہداء کربلا علیہ السلام استقبال سلامی نے مجلس جی سوٹی پہلا ایک بات عرض کروانی جی آج دنیا ماں سماج ماں ورلڈ گلوبل ماں کائنات نا کوئی پن سبھیتا نی اندر ایم نہ تھی کہ کوئی مانس کوئی پڑ غم نہیں سویکار کرتو کوئی تکلیف کوئی اذیت کوئی دشواری کوئی پریشانی کوئی مصیبت کوئی ارچن نے قبول کرتو کائنات در ایک جگہ اوپر مصیبت دشواری غم رنج تکلیف تھی در ایک مانس بھی چھے خوف رکھے چھے جتنی جلدی تھائے غم مانا تھی دور تھی جائے ایک فکر کرے چھے چنتا کرے چھے کوشش کرے چھے آماتے جتنی پر بنی سکے چھے کم دور تھی جائے آنا حساب کرے چھے پر اللہ نے ذات نے قسم کائنات نہ اندر فقط نے فقط غم اہل بیت اطہار علیہ السلام چھے جے غم نہ لوگو استقبال کرے چھے جے غم نے ویلکم کرے چھے دلو جان تھی جے غم نہ منتظر ہوئے چھے آقا والا کیا رہے اہل بیت علیہ السلام کیا رہے سید الشہداء کیا رہے شہداء کرم بلا علیہ السلام محمد زمان و عوضے تو پھر ماتم حسین قسم عزداری نبو آج سلامی نی استقبال ازادی چھے مجلس چھے تو کھرا گھر جاری امام بارگاہ ماں آقال لباس جو آئے چھے ایک نظر پڑے چھے کہ آقال لباس ماں ازا خانو ندر ایک ذریع چھے بھی پڑ چھے انے ماں سو کال لباس ماں تبدیل تھے گیا چھے تو ایک غمنی کیفیت ایک اجاگر تک چھے جو سانتی پہلا سنی جی دلو خوش ہاتھو آگا میں حسین چارے یاد آلی جائے چھے تو آٹومیٹکلی آن دل ایک ازافانہ نے شکل اختیار کر مغز ماں خون نی رفتار ماں روح نی رفتار ماں جی ازاداری موئی اتساو پیدا تھائے چھے ایک امت پیدا تھائے چھے تمنہ پیدا تھائے چھے کہ ہماری جان کر تم پر بتھاریا میں ازاداری میں ہوگا تو پر مارا مانٹے پوچھے چھے کہ ان کی ازاداری نو کیا لے پر ہم عدد تھی سے اپنے محرم جے منا دیئے چھے تو ہم محرم نو منا مانو میننگ سوچے سب آٹے اپنے ازاداری کر رہے چھے جے مانس آپ بات نے سمجھی لے ازادار کے ازادار اس ساماتے ہوئے چھے محرم ساماتے ہوئے چھے یعنی ذات میں ایک پر نفس نہیں رہے ایک پر کھوٹ نہیں رہے ایک پر کمیہ نہیں اندر نہیں رہے انہیں جے مانس نے اندر کمی نہ ہوئے کھوٹ نہیں ہوئے تو آنا عمل یہ عمل بنی جائے چھے کہ اللہ نے رضا انہیں اہل بیت انہیں رسول نے رضا انہیں اندر شامل قرآن ارشاد فرماوے چھے لَلِتَّبَعَ الْحَقْ اَحْبَاءُمْ لَفَسَدَتِ السَّمَوَاتُ وَالْأَرْضُ وَمَنْ فِيهِنَّا جے حق باطل نہیں پیروی اختیار کری جے حق باطل نہ پاچھا چلوا رہا گے جے حق
ગ્યારે પણ બાતિલની અંતરણ ખોટની પેરવી નથી કરતો. ખાઈશાતે નફસાદી જે છે માણસો આ ખાઈશની પેરવી નથી કરતો જે હક પર વાત છે. તો ઇમામ હુસૈન સૈયદ શહદા અલૈહિ સલાતુ વસલામ પોતાના અઝીઝ અકરબા અનસાર જાનિસાર કરાબતદાર કુંબાદાર જેટલા લોકોને કરબલા મે લઈ જાય છે અને જેટલા લોકોની કુરબાની થઈ જાય છે અને પછી જેટલા લોકો અસીર થઈ જાય છે એટલી અર્ચન શક્તિ સંપત દુશ્વારી રંજ તકલીફ મસાઇલ ઝુલમા લોકો સામાન્ય સહન કરે છે. કેમ કે ઇમામ અલ્લાહ ના જાની થી હક ઉપર હોય છે અને જે કાશ હક બાતિલ ની બયાત કરી હોય યઝીદ બનુન અને જેટલા લોકો ખાઈશાત નફસાની ઉપર દુનિયા અને શરિયત મુકદ્દસ અને જાણતા હતા અને પોતાના મગસ ના વિચાર ઉપર અને શરિયત ના અહકામ ઉપર અમલ કરતા હતા જે ઇમામ પણ એમની બયાત કરી દે તો અલ્લાહ ની સાથે ની કસમ ના જમીન બાકી રહી ફક્ત ના આસમાન અને આસમાન ઓ જમીન ના બીચ માં જે પણ મોજૂદ છે આ બધું નાશ થઈ ગયું. તો કેવી રીતના હક ઉપર અમલ કરવું જોઈએ બાતિલ ના મુકાબલા خواہشات نفسانی نہ مقابلہ مکے دیئے کہ تم پر اللہ نے احکام جاری کرو جو یہ آپ اور اپنا مسیح کر لیجی اہل بیت علیہ السلام تعلیم آپ آپ بیجی کہ ظلم نہ مقابلہ مجھو تمہاری جان تمہاری مال تمہاری اولاد نو پر خطر ہوئے تو پر تمہیں اختیار چھے تمہیں آپ خطر ہوئے لے لیجو پر تمہاری ذات જ્યાં સુધી બાકી છે હક નહીં બાદ હક રહેવું જોઈએ બાદલ બાદલ જે હક બાદલમાં તબદીલ થઈ જાય તો પછી તમારી જિંદગીમાં તમારી હયાતમાં તમારી જીવનમાં કઈ પણ મકસદ નથી. પોતાની મકસદ ખિલકતને જાણો પછી વિચારો કે અમે આ દીને હક માટે અલ્લાહ જે માટે અમને મોકલ્યો છે આ માટે અમે શું જે ફક્ત પોતાના માટે જિંદગી પસાર કરે છે પસાર કરે છે જીએ છે આમાં મસ્તિક સ્વાર્થ માણસ છે હયાતે તૈયબા ઇન્સાન છે કે આ માણસ પોતાની નફ્સની ભલાઈ માટે વિચાર કરે કે આ માણસ પોતાના નફ્સને જહન્નમમાં દાખલ નથી કરી બીજા લોકોને તો આ માણસથી કોઈ નુકસાન નથી થયું અને બીજાની ભલાઈના માટે જ્યારે વિચાર આવે છે અને પછી આ ખાઈશ છે ને શેતાનની જંજીર છે અને આ શેતાનના હાથમાં લોકોના માણસોના ગળામાં આ શેતાનની જંજીર હોય છે અને આ જંજીરનો સિરો શેતાનના હાથમાં હોય છે જે જગ્યા ઉપર ચાલે છે ઈચ્છે છે શેતાન લઈ જાય છે. આના અંદર માણસો જોતા પણ નથી કે મારા માટે સારું છે કે ખોટું છે મારી પત્નીનું શું થશે મારે આખરતનું શું થશે મારે અમલ કર્યા પછી મારી ઔલાદ ઉપર શું પ્રભાવ પડશે મારી અકરાબા ઉપર શું થશે અને લોકોની દરમિયાનમાં મારા માટે કેટલા ખોટા વિચારો હશે આપણો નથી જે સમય ઉપર મગજમાં જે પણ આવી જાય છે આ કરવાનું તૈયાર થઈ જાય છે સારું શું છે અને આ ખોટું શું છે આ નથી વિચારતું. એટલે બેત તથા અલૈહી સલામ કુરબાની આપ્યા પછી ઇલ્મ આપે છે તરબિયત આપે છે તાલીમ આપે છે કે તમે પોતાની જાનની પણ પરવા નહીં કરો જે હક માટે તમારું ઘણું કુરબાન થતું હોય તમારી કુરબાની જરૂરત હોય તો તમે તમારી જાન કુરબાન કરીને હકને બચાવી અચ્છા શબ્દ આછે ઇન્સાન નું કમાલ આછે શરફ ઉલ મખલૂકાત હઝરતે ઝુલકરનાઈન અલૈહિ સલાતુ વસલામ કાયનાત ના બહુ મોટા બાદશાહ શાનશાહ હતા. કાયનાત ના અંદર બે એવા મોટા મહાન શાનશાહ બાદશાહ ગુજર્યા છે રાજાઓ ગુજર્યા છે જેની હુકુમત મશરિક થી લઈને મગરિબ સુધી પૂરબ થી લઈને પછી
અંદર બે કાફીરો હતા અને બે મુમિનો બાદશાહ કાફીર એક નમરૂદ અને એક બખ્તે નસર અને જે મુમિનો હતા એક હઝરત સુલેમાન ઇબ્ન દાઉદ અલયહી સલાતુ વસલામ અને બીજા હઝરત ઝુલકરનૈન અલયહી સલામ જેટલી કોશિશ કરી શકે છે માણસ કરવા માટે તૈયાર થઈ છે અને કરી પણ લે છે જે પોતાના લાભ પરમાણે લાભના માટે જરૂરત હોય કે એકબીજા માણસનો કત્લ કરી આપો તો કત્લ પણ કરી દે છે હઝરત ઝુબદને સમજાય છે તો રસ્તામાં જોઈ છે કે એક માણસ ના પાસે આજે કપેલ સર્વિચ ના મોકલી છે માણસને ત્યારે આ માણસ કદી જાય છે સ્થાની જાય છે અને ફકરા હાડ કા બાકી રહે છે મગજ મુસર તો બસ આ ખોપડી છે તો સર માતા બેટા છે ના પાસે ઢીલ છે એના પાસે બેસું છે તો શું કરે છે જેમ કે આપણે કોઈ દુકાન ઉપર જઈએ છીએ ના અને કોઈ વસ્તુ ખરીદવા માટે એક વસ્તુ જોઈએ છે જેમ કે એપલ હોય છે કે એપલ જોઈએ છે આ સારું છે કે ખોટું છે બીજા જોઈએ છે ત્રીજા જોઈએ છે તો આ માણસ જે છે આ એટલા ખોપડી માંથી એટલા સ્થળ માંથી માથું માંથી આ જોઈ છે પછી સાહેબ રીતે જોયા પછી રાખી દે છે ને બીજો ઉપાડે છે ને પછી જોયું છે પછી ત્રીજો ઉપાડે છે ને પછી જોયું છે એટલા લોકો જોતા હતા બધું હેરાન થઈ ગયા હઝરત ઝુલકરનૈન અલૈહિસ્સલામ આ માણસના પાસે જાય છે આ માણસથી સવાલ કરે છે ભાઈ તો આ ખોપડીના અંદર આ સરના માથાની અંદર શું જોવા માંગે છે તો આ શું જવાબ આપે છે એ ભાઈ હું જોવા માંગુ છું કે આ જે સર છે આ જે માણસ છે આના અંદર અમીર કોણ છે ગરીબ કોણ છે રઈસ કેટલા છે અને ફકીર કેટલા છે બાદશાહ કેટલા હતા અને ગરીબ કેટલા હતા તો હઝરત સુલેમાની હઝરત સુલેમાને જવાબ આપે છે ભાઈ તારો માણસ તો બરાબર છે ને તું વિચાર કર તું એક સરેરી ખોપડીની અંદર સરની અંદર માથાની અંદર જોવે છે કે એના અંદર અમીર કોણ હતો ને ગરીબ કોણ હતો રઈસ કોણ હતો બાદશાહ કોણ હતો ને ફકીર કોણ હતો હવે આ ખોપડીમાંથી કેમ ખબર પડે છે તો હઝરતે સુલતાનને આ માણસ જવાબ આપે છે અલ્લાહના નબી આ બતાવવા માટે તો હું જમીન ઉપર આવ્યો છું હઝરત સુલતાને ફરમાવે છે કે હું સમજ્યો નથી તું ક્યાં માંગે છે યાર